જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી। તો આજે આપણે બનાવીશું મસાલા સેન્ડવિચ બનાવીશું ફ્રેન્ડ્સ। તો મસાલા સેન્ડવિચ બહુ જ ઘરે આસાનીથી થઈ જાય છે। આ મસાલા સેન્ડવિચ છે મેં તમને બધા જે યુટ્યુબમાં બનાવતા શીખવાડે છે એનાથી થોડી અલગ છે, કારણ કે હું મારા ઘરે મારી રીતે વર્ષોથી આ જ રીતે બનાવું છું। તો તમને મારી જે મસાલા સેન્ડવિચ છે થોડી અલગ લાગશે, પણ કંઈ વાંધો નહીં, પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો। લાઇક કર્યા પછી જરૂરથી તમને મારો વિડીયો વધારે પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો। તો અત્યારે મેં અહીંયા 3 બ્રેડ લીધી છે અને એક છે ચીઝની સ્લાઇસ લીધી છે અને એક બટાકું છે અને વટાણા છે। આ 4 મેઇન સામગ્રી છે, પણ હજુ આમાં ઘણી બધી સામગ્રી આવશે, તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ સુધી વિડીયો જોશો તો જ તમને ખબર પડશે। હવે એક બટાકું લીધું છે, એને મેં કુકરમાં આ રીતે બાફી દેવાનું છે। હું તમને મસાલો બનાવતા શીખવાડીશ કે હું વર્ષોથી આ જ રીતે મસાલો બી બનાવું છું। હવે એમાં મેં અત્યારે અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે અને અહીંયા મેં થોડુંક જ એક ચપટીક જેટલું આપણે બટાકાની મીઠાશ આવે એટલા માટે થઈ અને અહીંયા તમારે મીઠું નાખવાનું છે, જેથી કરી અને બટાકા બફાઈ જાય તો એનો એકદમ મોળો ટેસ્ટ ન લાગે। જે મસાલો બનાવી એ એકદમ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ। તો જરૂરથી આવી નાની નાની ટ્રીક સાથે બનાવશો ને તો બહુ સરસ આ સેન્ડવિચ તૈયાર થઈ જાય છે। હવે બટાકાને આપણે બાફી લેવાના છે। હવે વટાણા લીધા છે, તો વટાણા અત્યારે લીલા કાચા છે, તો આપણે એને શું કરવાનું છે, વરાળે થોડા બાફી દેવાના છે। તો આ રીતે સાઈડમાં બી વાટકીમાં મેં વટાણા મૂકી દીધા છે અને કુકર બી બાફવા વટાણા મૂકી દીધા છે। અહીંયા મેં પહેલાં ફાસ્ટ ગેસ રાખ્યો હતો અને પછી ધીમા ગેસે 4 સીટી બોલાવી લીધી છે। ડુંગળી કાપી દીધી છે, થોડા મરચાં છે ચોપ કરેલા, અને આ બધું વસ્તુ સાઈડમાં કરી અને મૂકી દેવાની છે, છાલ બાળ કાઢીને આપણે। હવે અહીંયા મેં 1 ચમચી તેલ લીધું છે અને 1 ચમચી ઘી લેવાનું છે। તમને ઘી પસંદ હોય તો ફક્ત ઘીમાં બી બનાવી શકો છો, તેલમાં બી બનાવી શકો છો, 2 ઓપ્શન મેં અહીંયા રાખ્યા છે। ત્યાર પછી આખું જીરું નાખ્યું છે, થોડી રાઈ નાખી છે અને ચપટીક જેટલી હિંગ નાખી છે। આ મસાલો બહુ જ ટેસ્ટી થાય છે અને આ મસાલામાંથી જ તમે એક આલુ પરોઠા બી બનાવી શકો છો ફ્રેન્ડ્સ। સેમ આ જ મસાલાથી તમે આલુ પરોઠા જો તમે આ જ મસાલાથી બનાવશો ને તો 2ની જગ્યાએ તમે 4 ખાઈ શકો છો, એટલા ટેસ્ટી આ મસાલાના આલુ પરોઠા બને છે અને સેન્ડવિચ બ્રેડમાં તો બહુ જ સરસ લાગે છે। તો જરૂરથી એકવાર આ મારી રેસીપીને તમે ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી તમારી રેસીપી કેવી બની એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો। તો લીલા મરચાં એકદમ તેલમાં સતળાઈ ગયા, ત્યાર પછી મેં અત્યારે અહીંયા ડુંગળી નાખી દીધી છે। હવે ડુંગળીને થોડી કાચી નથી રહેવા દેવાની ફ્રેન્ડ્સ, નતર મસાલો છે એનો બિલકુલ ટેસ્ટ સારો નહીં આવે। તો તેલ ઘીમાં આપણે સરસ ડુંગળીને થોડીક એકદમ શેકી દેવાની છે। જેટલી ડુંગળીને તમે શેકશો થોડી સોફ્ટ થશે, ત્યાર પછી બીજી વસ્તુને ઉમેરશો ને તો એ જે મસાલા છે એનો અનેક ગણો ટેસ્ટ છે એ બહુ સરસ આવે છે। તો જુઓ, આપણે અમુક વાર એવી વસ્તુ કરતા હોય છે કે બધી વસ્તુ જોડે જ ઉમેરી દેતા હોય છે, પણ એમાંથી અમુક વસ્તુ છે એ ચડતી નથી અને કાચી રહી જાય છે। એટલે કાચી રહી જાય છે એના માટે થઈને આપણી જે રેસીપી છે એનો ટેસ્ટ છે એ સાવ બદલાઈ જતો હોય છે। તો હવે તમે જોઈ શકો છો કે જુઓ, અહીંયાથી મેં ડુંગળી થોડી લાલાશ પડતી થઈ, ત્યાર પછી મેં બાફેલા વટાણા નાખ્યા છે। વટાણા બી એકદમ સરસ સોફ્ટ થઈ ગયેલા છે, જરા બી વટાણા મસાલામાં કાચા ના રહેવા જોઈએ, એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો। જુઓ, હું સ્પેચ્યુલો મારીને બી તમને બતાવીશ કે એકદમ મારા વટાણા છે એ સોફ્ટ થઈ ગયા છે અને વટાણામાં સેજ ચપટીક તમે બાફતી વખતે મીઠું નાખી દેશો ને તો આસાનીથી એકદમ વટાણા બી સરસ ચડી જશે। હવે આ સમયે આપણે અહીંયા મસાલો કરવાનો છે, આપણે બટેકા નાખ્યા પછી મસાલો નથી કરવાનો। ઘણું ખરું શું કરતા હોય છે રેસીપીમાં, બટાકા નાખ્યા પછી મસાલો કરતા હોય છે, તો એ જે મસાલો છે કાચો રહી જતો હોય છે। તો સ્વાદ અનુસાર મીઠું નાખ્યું, 1 ચમચી મેં અત્યારે લાલ મરચું લીધું છે, અડધી ચમચી ધાણા જીરું લીધું છે અને અડધી ચમચી મેં અત્યારે હલ્દી પાવડર લીધો છે। આ છે એવરેસ્ટનો કિચન કિંગ મસાલો છે। બસ આટલી જ રૂટિન, અને આ બધી વસ્તુ તો આપણા ઘરમાં પડી જ હોય છે, પણ એમાંથી બી એકદમ બેસ્ટ રેસીપી બની જાય છે। અને અહીંયા હું તમને મારા વટાણા બતાવીશ। જુઓ, એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, કારણ કે થોડા સ્પેચ્યુલો મારી અને આપણે એને ભાંગી નાખવાના છે, તો જ, નતર કેવું કે મોટા રહેશે તો એ ખાવામાં મોંમાં આવે છે, પણ આ કેવું કે મસાલા જોડે એકદમ સરસ વટાણા બી ભળી જવા જોઈએ। અહીંયા તમને પસંદ હોય મોટા રાખવા, આખા રાખવાના હોય તો તમે અહીંયા રાખી શકો છો। તો હવે આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે, ત્યાર પછી મેં અહીંયા બટાકા નાખ્યું છે। તમે જોઈ શકો છો કે મેં પહેલાં નથી આપણે મસાલો કર્યા
આપણે બટાકા નાખી ઉપરથી મસાલો નથી કરવાનો, વટાણા નાખ્યા ત્યારે મસાલો કરવાનો છે. તો મસાલો સરસ એકદમ શેકાઈ ગયો છે, કારણ કે જો આ અત્યારે આમાં તમે વધારે વાર મસાલો ઉપરથી કરી અને કરશો ને તો કેવું થાય છે કે અમુક વાર નીચે તળીએ બટાકા છે એ ચોંટવા માંડે છે. એના કારણે જે મસાલો છે એ જરા બી શેકાતો નથી અને એનો કાચો ટેસ્ટ રહે છે. તો હવે મસાલો નાખ્યા પછી આ રીતે સરસ એકદમ તમે જોઈ શકો છો બટાકાનું સરસ આપણો મિશ્રણ છે અંદર ભરવાનું જે સેન્ડવિચનું એ તૈયાર થઈ ગયું છે. હજુ અહીંયા આપણે એક વસ્તુનો ઉમેરો કરીશું. અહીંયા તમને પસંદ હોય તો હું અહીંયા એક ચાટ મસાલો નાખીશ, લગભગ 1 ચમચીનો ચોથો ભાગ નાખ્યો છે મેં, થોડોક જ ચપટીક જેટલો જ નાખ્યો છે. તો પસંદ હોય તો તમે નાખી શકો છો, નતર સ્કીપ કરી શકો છો. તો આ સેન્ડવિચ મસાલો આપણો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આને બહુ વાર આપણે પકાવવાની કંઈ જરૂર નથી, થોડો ઠંડો થાય પછી આપણે એની અંદર મસાલો ભરીશું. તો જુઓ એકદમ ટેસ્ટી આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. અને અમુક વટાણા મારા અહીંયા થોડા મોટા બી રહ્યા છે, પણ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે તમારા વટાણા કાચા ન રહેવા જોઈએ. હવે અહીંયા મેં લીલા ધાણા લાસ્ટમાં ઉપયોગ કર્યા છે. જુઓ આ ફ્રેશ લીલા ધાણાનો ટેસ્ટ બહુ મસાલામાં સરસ આવે છે. હોય અને પસંદ હોય તો તમે અહીંયા નાખી શકો છો, નતર સ્કીપ કરી શકો છો. તો હવે જો ધાણા નાખ્યા છે એને મસાલામાં થોડું આ રીતે સ્પેચ્યુલાથી સરસ મિક્સ કરી દઈશું અને થોડું ઠંડુ થાય પછી આપણે એમાં જે બ્રેડમાં આપણે મસાલો ભરવાનો છે એ કરીશું. તો મેં ચીઝ સ્લાઇસ લઈ લીધી છે. અત્યારે 3 બ્રેડ જ મેં ઉપયોગ કર્યો છે. અને ચીઝ છે ને તમે ચાહો તો તમે એક આખી બી મૂકી શકો છો. વધારે તમને ચીઝવાળું પસંદ હોય અહીંયા તો તમે એક આખી સ્લાઇસ બી મૂકી અને મસાલો ભરી શકો છો. પણ હું આના 4 પીસ કરી દઈશ, કારણ કે વધારે પડતી ચીજ બધી બહાર આવી જશે. પણ પસંદ હોય તો તમે આખી બી નાખી શકો છો. તો મેં અત્યારે અહીંયા એક સ્લાઇસના મેં 4 પીસ કરી દીધા છે. આપણે આમાં 2 ફ્લેવરવાળી સેન્ડવિચ બનાવવાની છે, એક ચોકલેટ સિરપવાળી બનાવવાની છે અને એક મસાલાવાળી બનાવવાની છે. તો અત્યારે અહીંયા તમે ચાહો તો બટર બી લગાવી શકો છો, પણ મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. સૌથી પહેલાં જે થીજેલું ઘી આવે છે નોર્મલ ટેમ્પરેચરવાળું, એ ઘી મેં લીધું છે અને એને પહેલાં પાથરી દીધું છે. ત્યાર પછી સ્લાઇસ મૂકી દીધી છે ચીઝની, અને આ રીતે મસાલાને થોડો પ્રેસ કરી અને દબાવીને જેટલો તમને પસંદ હોય એટલો તમે અહીંયા મસાલો લઈ શકો છો. કારણ કે તમે આ એક જ બ્રેડ ખાશો ને તોય તમારું પેટ ભરાઈ જશે. અને ઉપરથી બી મેં એક ચીઝની સ્લાઇસ આ રીતે મૂકી છે. હવે અહીંયા તમને વધારે ઘી કે બટર પસંદ હોય તો તમે અહીંયા ઉપરની સ્લાઇસમાં બી ઘી લગાવી શકો છો. તો જ તમે જોઈ શકો છો કે ઉપર બી મેં અહીંયા ઘી લગાવ્યું છે, કારણ કે મેં ઘીનો ઉપયોગ ભરપૂર કર્યો છે ફ્રેન્ડ્સ. તો એકદમ ટેસ્ટી સરસ બને છે. અને આ જ્યારે હજુ થોડી ક્રિસ્પી થશે ને ત્યારે તો બહુ જ સરસ લાગે છે. હવે મેં અહીંયા એક જ સ્લાઇસ લીધી છે બ્રેડની, અને બ્રેડને ફરી હું એમાં ઘી લગાવી દઈશ, કારણ કે ઘી તો બધાના ઘરમાં હોય છે. મારે બટર મેં એટલે જ ઉપયોગ નથી કર્યો કે આપણે બનાવવું હોય તો અમુક રેસીપી પછી બટર વગર બનતી નથી, પણ એવું નથી કે ઘીમાંય બની જાય છે. હવે આ તમે જોઈ શકો છો ચોકલેટ સિરપ જે બનાવ્યો છે મેં, અને આનો વિડીયો બસ 2-3 દિવસમાં જ અપલોડ હું કરી દઈશ. તો જુઓ આ ઘરનો જ બનેલો મારો ચોકલેટ સિરપ છે ને તમે બજારમાંથી લાવો છો એને એક સાઈડમાં મૂકી દે એવો આ ચોકલેટ સિરપ ઘરે બની જાય છે. અને જુઓ એમાંથી બી કેટલી સરસ વાનગી બની જાય છે. તો હવે એના ઉપર ચીઝ સ્લાઇસ આ રીતે મૂકી દઈશું. આ રીતે તમને વધારે પસંદ હોય તો તમે આખી એક આવે છે ચીઝ સ્લાઇસ એ બી મૂકી શકો છો, પણ મેં એક જ સ્લાઇસ રાખી છે. જુઓ હવે આ રીતે એકદમ ચોકલેટ સિરપવાળી આ આપણી સેન્ડવિચ બી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીંયા તવા ઉપર થોડું ઘી લગાવવાનું છે, લગભગ અડધી ઘી. તમને જેટલું વધારે અહીંયા પસંદ હોય એ પ્રમાણે તમે અહીંયા ઘી લઈ શકો છો. બહુ વધારે પસંદ હોય તો એક આખી ચમચી ભરીને બી તમે આ જે સેન્ડવિચ બ્રેડ છે એને શેકી શકો છો. પણ મેં અહીંયા બટરનો બિલકુલ ઉપયોગ કર્યો નથી ફ્રેન્ડ્સ, કારણ કે બટર તો બજારમાંથી લેવા જવાનું પડતું હોય છે. અને આવી રેસીપી જો તમારે ખાવી હોય તો તમે આસાનીથી ઘીમાં બી તમે ખાઈ શકો છો. અને બધાના ઘરમાં ઘી તો આજકાલ પડ્યું જ હોય છે. તો મેં વધારે મહત્ત્વ ઘીનું રાખ્યું છે, મેં બટરનો ઉપયોગ બિલકુલ કર્યો નથી અહીંયા. હવે અહીંયા થોડી ક્રિસ્પી થાય એ માટે આપણે અહીંયા બ્રેડને શેકી દેવાની છે. અંદર એકદમ મસાલાથી ભરપૂર છે, ચીઝ છે, અને ચીઝ એકદમ મેલ્ટ થવા માંડ્યું છે. જેવા તવા ઉપર તમે મૂકશો એવું ચીઝ છે અંદરથી એકદમ સરસ પીગળવા માંડે છે.
તો તમને અહીંયા કેટલું ઘી પસંદ છે અને કેવી તમે ક્રિસ્પી કરવા માંગો છો એ ટાઈપની તમે અહીંયા બ્રેડ રાખી શકો છો, પણ મેં બહુ બ્રાઉન નથી કરી દીધી. સેજ જ બધું જે ચીઝ છે એ ઓગળવાની શરૂઆત થઈ ત્યારથી જ મેં અહીંયા બ્રેડને શેકી લીધી છે અને કાઢી લીધી છે. તો આ એકદમ આપણી ક્રિસ્પી બ્રેડ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે ચોકલેટવાળી બનાવી છે એને શેકી લઈશું. તો એમાં બી મેં થોડુંક જ ઘી નાખ્યું છે. જુઓ આ ટાઈપની, અને બાળકો અથવા તમારા ઘરમાં છોકરાઓ હોય એને તો આ ચોકલેટ સિરપવાળી બ્રેડ તો બહુ જ ભાવશે. તો જરૂરથી બચ્ચાઓ ઘરમાં હોય તો આ જે સેન્ડવિચ છે એને જરૂરથી તમે બનાવજો. અને આ ચોકલેટ સિરપનો મેં ઉપયોગ કર્યો છે એ મેં મારા હાથે ઘરે બનાવેલો છે, અને એનો વિડીયો લગભગ 2 થી 3 દિવસમાં જ તમે જોઈ શકો છો. જેવી રીતે બજારમાં લાવી છે ને એવો જ ચોકલેટ સિરપ ઘરે બની જાય છે. અને એ જ સિરપમાંથી તમે ઘણી બધી કેકમાં બી તમે એનો ઉપયોગ કરી શકો છો. કપ કેકમાં બી એ ચોકલેટ સિરપને તમે એમાં ઉમેરી શકો છો. તો જુઓ આ બી એકદમ સરસ શેકાઈ ગઈ છે. અહીંયા તમને વધારે પસંદ હોય તો મેં કહ્યું ને કે આગળ કે વધારે બી ઘી લઈ શકો છો, પણ મેં થોડો જ અંદર ઉપયોગ કર્યો છે ઘીનો, અને બહારે પછી મેં થોડું ઘી નાખી અને આ રીતે જે સેન્ડવિચ છે ચોકલેટ સેન્ડવિચ છે એને શેકી દીધી છે. તો બહુ ઓછી ચીજમાં જ મેં આ 2 રેસીપી એકદમ તૈયાર કરી દીધી છે. એક જ સ્લાઇસમાંથી મારી 2 રેસીપી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. જુઓ ઘરે આસાનીથી આ રેસીપી તૈયાર થઈ જાય છે. આમાં બહુ વારેય લાગતી નથી. ફક્ત જો બટાકા બાફેલા હોય અને વટાણા તૈયાર હોય તો મસાલો થતાં વાર નથી લાગતી. બટાકા એ આજકાલ બધાના ઘરમાં ટોપલી ભરીને બટાકા પડ્યા હોય છે. અને આ બ્રેડમાંથી તમે જોઈ શકો છો એકદમ આપણો મસાલાથી ભરપૂર આપણી સેન્ડવિચ મસાલા બ્રેડ તૈયાર થઈ ગઈ છે. તો હવે હું એના કટ કરીને તમને બતાવીશ. જુઓ મસાલો મેં ભરપૂર ભર્યો છે એટલે થોડો સાઈડમાંથી અહીંયા નીકળી ગયો. જુઓ ચીઝ છે એકદમ મેલ્ટ થઈ ગઈ છે અંદરથી. હવે આપણે ચોકલેટ સિરપવાળી છે એના બી આ રીતે પીસ કરી શકો છો. જુઓ છોકરાઓ નાના હોય તો તમે આ રીતે નાના પીસ કરી અને છોકરાઓને આ ચોકલેટ સિરપવાળી બ્રેડ બી તમે આપી શકો છો. તો તૈયાર છે આજની આપણી આ જે સેન્ડવિચ મસાલા સેન્ડવિચ છે એ બી તૈયાર થઈ ગઈ છે. અને બીજી છે આપણી ચોકલેટ સેન્ડવિચ બનાવી છે એ બી સરસ તૈયાર થઈ ગઈ છે અહીંયા. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઈક કરજો, અને વિડીયો જોયા વધારે તમને પસંદ આવે તો શેર કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.